तो बरोडा डेरी विवाद सतत वधी रह्यो छे। सीधा जे बरोडा डेरी शासक दिनुमामा हाल पत्रकार परिषद ने संबोधी रह्या छे। सीधा जे त्यां तो बरोडा डेरी विवाद फरी चरम सपाटी पर छे। आपने जणावी दी बरोडा डेरी में पशुपालकों माटे वडोदराना सावलीना धारासभ्य किसान केतन इनामदारे शासकों सामे मोर्चो मांड्यो हतो, जे बाद शासकों अने धारासभ्य वच्चे एक समाधान बैठक थई, अंते बधुं समसूत्रु पार पड्युं हतुं। फरी एक वखत तेना लगभग 5-6 दिवस बाद फरी एक वखत केतन इनामदारे मोर्चो मांड्यो। आ वखते तेमनी साथे वडोदरा जिल्लाना अन्य धारासभ्यो मधुश्री वास्तव, शैलेश मेहता सहितना धारासभ्यो तेमनी साथे जोड़ाया छे। अने पशुपालकों ने जे भावफेर छे ते भावफेरना जे नाणा छे ते आपवानी मांग साथे तेओ शासकों ने रजूआत करी रह्या छे। तेमना वच्चे एक बैठक पण योजाई हती, परंतु आ बैठक में शासकोए आवानी ना पाड़ता बैठक रद्द करवामां आवी छे। तो वागाड़ो न्याय धारासभ्य मधु श्रीवास्तव ने डेरी संचालकों ने धमकी है कि 2.5 लाख पशुपालकों ने लई डेरी पर हल्ला बोल करीश, जो 2.5 लाख लोग डेरी पर पहुंचे तो धोतिया नहीं रहे। मधु श्रीवास्तव नो आ पोतानो एक अंदाज है और दर वक्त तेमनी आ वाणी चर्चा विषय बने। सत्ताधीशों जब्भा पण फाड़ी नाखशे लोग। मधु श्रीवास्तव आ निवेदन आप्यु छे, जब्भा अने धोतिया फाटशे 2.5 लाख लोग जो डेरी पर पहुंचे तो। गुरुवारे हल्ला बोल करवानी वात मधु श्रीवास्तवे करी छे। वागोड़िया थी धारासभ्य छे। गुरुवारे केतनभाई ने जवाबदारी सोंपी छे। केतनभाई जारे कहेशे के भाई हवे आपणा जिल्लाना पशुपालकोने लावाना छे, ते दाडे वडोदरा जिल्लाना વાઘોડિયાના પાદરાના વડોદરા તાલુકાના સાવલીના અને કરજણના અને છેલ્લે ડભોઈના સાથે છોટા ઉદયપુરના બી પશુપાલકોને અમે ટેમ્પો કરીને ચોક્કસપણે ડેરીમાં લાવીશું અને ન્યાય આપવાનો પ્રયાસ કરીશું। જે 2.5 લાખ પશુપાલકો જો ડેરીના અંદર આવે તો બધા નાશભાગ જ થાય, ધોતી ઉભી કોઈનું ના રહે, જબ્બા બી ફાડી નાખે ભાઈ। મધુભાઈ જશે ખરા? મધુભાઈ પશુપાલકના લઈને જવાનો છે અને મધુભાઈ જશે તો સમજી લેજો કે ડેરીના બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓને સબક શીખવાડીશું। तो विवाद वच्चे डेरीना चेरमेन दिनुमामाए पण निवेदन आप्युं छे अने जे आखो समग्र मामलो चाली रह्यो छे तेमणे कह्युं छे कि मैं कोई चोरी नथी करी। आ मोटुं निवेदन कही शकाय दिनेश पटेल तरफथी। राजीनामानो कोई प्रश्न ज नथी। बरोडा डेरीना शासक पदेथी तेओ राजीनामुं नहीं आपे। सीधा जे संवाददाता रवि अग्रवाल जोड़ाई चुक्या छे। रवि, आ डेरी विवाद फरी एक वखत तेणे माथुं उचक्युं छे, धारासभ्य वशिष, डेरीना शासको अने दिनेश पटेलनुं निवेदन पण हवे सामे आव्युं छे। शुं कह्युं छे दिनेश पटेलनुं? आ विवादमां हवे घी रेड़ायुं छे के पछी हवे धीरे धीरे बधुं समाधान तरफ जई रह्युं छे, शुं लागी रह्युं छे? बिल्कुल, बात करवामां आवे मिहिर, तो जे रीतना बरोडा डेरी अने वडोदरा जिल्लाना भाजपना धारासभ्यनो जे डेरीनो विवाद छे तेमां घी नथी रेड़ायुं, परंतु जे आगमां घी पड्यु होय ते प्रकारनी अहींया परिस्थिति ऊभी थई छे। कारण के डेरीना शासकना सामे हवे धारासभ्यो एकजूट थईने पड्या छे ने अत्यारे आप जोई शको छो के बरोडा डेरीना जे प्रमुख अने उपप्रमुखनी आ चेम्बरना दृश्यो छे के ज्यां मोटी संख्यामां धारासभ्यो साथे जे पशुपालको छे, दूधना मंडळीओना प्रमुख ने मंत्रीओ साथे अधिकारीओ पण अहींया ઉમટી આવ્યા છે, તેના કારણે પોલીસનો બંદોબસ્ત પણ બોલાવવાની ફરજ પડી છે। આપ જોઈ શકો છો કે અત્યારે ચેરમેન અને વાઇસ ચેરમેનની ઓફિસમાં પોલીસના જે જવાનો છે, અધિકારીઓ છે, તે એમની હાજરી અહીંયા જોવા મળી રહી છે। એટલે કે ચોક્કસથી આજે ડેરીના શાસકો, ધારાસભ્યો અને જે જિલ્લા ભાજપના મોવડી મંડળો છે તેમની બેઠક થવાની હતી અને તે બેઠકને લઈને પોલીસનો બંદોબસ્ત પણ અહીંયા બોલાવવામાં આવ્યો છે। કારણ કે ક્યાંક ને ક્યાંક શાસકોને એવો ડર છે કે જો પશુપાલકો આજે આવી જશે તો અહીંયા પરિસ્થિતિ અને કાયદા અને પરિસ્થિતિ ના ખોળવાય તે માટે પોલીસનો બંદોબસ્ત પણ અહીંયા રાખવામાં આવ્યો છે। અત્યારે અહીંયા જો વાત કરવામાં આવે તો ભાજપના જે સાંસદ છે વડોદરાના રંજનબેન ભટ્ટ તેઓ છે, જિલ્લાના જે પ્રમુખ છે અશ્વિનભાઈ પટેલ તેઓ હાજર છે, કેતન ઇનામદાર તમે જોઈ રહ્યા છો, કેતનભાઈ સાથે વાત કરીશું। કેતનભાઈ, ડેરીના પ્રમુખ એવું કહી રહ્યા છે તમારા આરોપના સામે કે મેં ચોરી નથી કરી, હું રાજીનામું નથી આપવાનો અને મેં જવાબ આપી દીધો છે। ચોરીની વાત નથી, ભાવફેરની રકમના વધારાની વાત છે, રાજીનામાની વાત નથી, એમના પોતાના વાતો છે, એમની પોતાની મનની વાતો છે, આ બધી વાતો નહીં।
ભાવફેરની રકમ આપવા માગે છે કે નહીં અને એમાં વધારો આપવા માગે છે કે નહીં, હા કે ના, હા તો અમે અહીં બેસીશું, ના તો અમે અહીંથી ઉભા થઈ જતા. જિલ્લા ભાજપ પ્રભારી કહી રહ્યા છે તમને ગેરસમજ થઈ છે. એ એમનો વિષય છે, ગેરસમજ એમને પણ થઈ છે, કોઈ ગેરસમજ થઈ નથી. શું કહેશો આજે સમાધાન નહીં નીકળે તો તમારું હલ્લા બોલનો કાર્યક્રમ યથાવત રહેશે? હું તમને આજે કહું છું, હું બોલું છું એવું કે બુધવારે ખાસ સુધીને બરોડા ડેરીના સત્તાધીશો એમનો નિર્ણય સારો એવો બરોડાના પશુપાલકોના ભાવફેરની રકમમાં વધારો નહીં કરી આપે તો 100% હલ્લાબોલનો કાર્યક્રમ થશે. હલ્લાબોલનો કાર્યક્રમ યથાવત રહેશે જો ભાવફેરની રકમમાં વધારો નહીં કરી આપવામાં આવે. એટલે કે હવે કેતન ઇનામદાર પણ જે છે તે ખુલ્લી તલવાર લઈને નીકળ્યા હોય અને તેઓ હવે સામ સામે લડી લેવાના મૂડમાં હોય તે રીતના દેખાઈ રહ્યા છે. રંજનબેન ભટ્ટ હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું, સતત એમની સામે બીજેપીના જિલ્લાના પ્રમુખ છે અશ્વિનભાઈ પટેલ, તેઓ પણ ઉપસ્થિત છે અને સતત તે તમામ લોકો અહીંયા સમાધાનની ફોર્મ્યુલા માટે આવ્યા છે. પ્રભારી છે, પ્રભારીના દ્રશ્યો પણ બતાવીશ કે જે રીતના પરાક્રમસિંહ જાડેજા આપ જોઈ રહ્યા છો, પરાક્રમસિંહ જાડેજા અહીંયા રૂમ ખાલી કરાવવાની વાત કરી રહ્યા છે, મેસેજ ખાલી કરાવવાની વાત કરી રહ્યા છે. જે રીતના વાત કરીએ, છેલ્લો જવાબ લઈ લઉં, મિટિંગમાં કયા પ્રકારની સમાધાનની ફોર્મ્યુલા છે? મિત્રો, ક્યાંય બે ચાર લોકોની એવી લાગણી છે કે જે પૈસા મળવા જોઈએ અમારા ખાતામાં જમા નથી થયા. અમે એને ડોક્યુમેન્ટ લઈને બોલાવ્યા છે અને ડેરીના ડોક્યુમેન્ટ પણ સામે રાખીએ છીએ અને બંને જોઈએ છીએ કે કોઈ જગ્યાએ કાંઈ ડિફરન્ટ રહી ગયો હશે તો 100% કરવામાં આવશે. સમાધાન આજે થઈ જશે બાપુ, 100% સમાધાન થઈ જશે. જિલ્લા ભાજપ પ્રભારીનું મોટું નિવેદન, જે પરાક્રમસિંહ જાડેજા છે તે મોટું નિવેદન આપી રહ્યા છે કે સમાધાન થઈ જશે. અને ડેરીમાં અત્યારે જોઈ શકો છો કે અક્ષયભાઈ પટેલ પણ દેખાઈ રહ્યા છે, જે કરજણના ધારાસભ્ય છે, અને તમામ જે લોકો છે તે અત્યારે વાત કરવામાં આવે તો ડેરીના અધિકારીઓને પણ અહીંયા હાજર રાખવામાં આવ્યા છે, કર્મચારીઓને પણ હાજર રાખવામાં આવ્યા છે, સાથે જ કેતન ઇનામદાર પોતે દૂધ મંડળીઓના પ્રમુખ અને મંત્રીઓને લઈને પણ સાથે અહીંયા આવ્યા છે અને તેમની પાસે જે પુરાવા છે તે ડેરીના શાસકોને અને પ્રભારીઓને બતાવવામાં આવશે. અને જો ડેરીનો પણ હિસાબ બીજી બાજુ પ્રભારી તેમને બતાવશે અને તેમાં જો કોઈ ડિફરન્સ આવશે તો ચોક્કસથી ભાવફેરના વધારે રકમ આપવા પડશે, અને નહીં આવે તો કઈ રીતના દૂધ મંડળીના પ્રમુખો છે, મંત્રીઓ છે, કે તેની નામદારના ધારાસભ્યો સમજશે, તે સૌથી મોટો સવાલ છે. મિહિર, બિલકુલ રવિ, અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ અપડેટ લેતા રહીશું. તો કેતન ઇનામદાર સાથે પણ આપે વાતચીત જોઈ, સાથે સાથે વડોદરા ડેરીના જે ચેરમેન દિનેશ પટેલ, તેમણે પણ નિવેદન આપ્યું છે કે મેં કોઈ ચોરી નથી કરી. તેમણે શું નિવેદન આપ્યું, તેમણે શું કહ્યું છે આ સમગ્ર મામલા પર, એ પણ આપને બતાવી દઈએ. અહીંયા સુધી કેતનભાઈ પહોંચી ગયા છે, હવે શું કહેશો? કેતનભાઈ કે હોપરી, ના ના, તમને વચન આપ્યું હતું પરંતુ તમે લામારે નથી કરાય એવું કહી રહ્યા છે. ભાઈ આ કઈ મોડે કઈ કહેતો નહીં, જે લખેલું છે વંચાય છે. આજે સુખદન ફરી આવે એવું લાગે છે? આવી જવાનો, ના ના, તે દિવસે આવ્યો તો પણ તમે લાભતો આપ્યો નથી. કોને કીધું? કેતનભાઈ કહી રહ્યા છે કે તમે તમારી વાત નથી માની. કેતનભાઈને કેમ આવવું પડે? કમિટમેન્ટ પાડ્યું નથી. પ્રતિનિધિઓ છે, ધારાસભ્યો છે, એમને આવવાનો અધિકાર છે. હજારોની સંખ્યામાં આવશે કહી રહ્યા છે. 1,00,000 ની સંખ્યામાં તો મને કોઈ કંટાળતો નહીં અને મેં કઈ ચોરી કરી નહીં, કશું મારી ઘેર નહીં. એટલે રાજીનામું આપવાની વાત થઈ હતી તો નથી થઈ. તો આપે સાંભળ્યું કે દિનેશ પટેલે શું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે મેં કોઈ ચોરી નથી કરી, કંઈ ઘરે નથી લઈ ગયો. અને અત્યારે બરોડા ડેરી ખાતે કેતન ઇનામદાર સહિતના શાસકો, કેતન ઇનામદાર સહિતના ધારાસભ્યો સહિત સૌ કોઈ પહોંચ્યા છે. ભાજપના ધારાસભ્ય, વડોદરાના ધારાસભ્ય રંજનબેન ભટ્ટ પણ પહોંચ્યા. સીધા જોઈ રવિ પાસે. રવિ, શું અપડેટ મળી રહી છે ત્યાંથી? સાંસદ પણ ત્યાં છે. બિલકુલ, રંજનબેન સાથે સીધી વાત કરીશું. બેન, શું કહેશો? અગાઉ પણ સમાધાન કરાવ્યું હતું પણ સમાધાન થયું નહીં. ફરી વખત ધારાસભ્યો, હવે તો 4 ધારાસભ્ય થઈ ગયા છે, ચારે ચારને સમજાવવા પડશે. અત્યારે અમે બેઠા છીએ ડેરીમાં અને MD અને ચેરમેનશ્રી સાથે ધારાસભ્યશ્રી અને બંને વચ્ચે બેસાડીને જે કંઈ ટેકનિકલ
કેમ કે કેતનભાઈની ભાવ વધારાની માંગણી છે. ચેરમેનશ્રીનું કહેવું એવું છે કે અપાઈ ગયું છે. એમાં જે કંઈ ટેકનિકલ ડેરીના પ્રમુખો પણ આવ્યા છે એટલે એ એમની રીતના વાત મળશે. એમડી અને એમનો જે સ્ટાફ છે એ કહેશે કે કેવી રીતના શું કર્યું છે, એટલે મીટિંગ કરશું તો જ ખબર પડશે. એટલે અમે મીટિંગ કરી લઈએ, પછી શું છે એમની રજૂઆત એ ધ્યાનમાં લઈશું. કેતનભાઈ તમને મોટા બેન તરીકે ગણે છે, નાના ભાઈ માનશે ખરા બેનથી? ના, હું એની મોટી બેન જ છું, બિલકુલ જ છું. બધા જ ધારાસભ્યશ્રી મને બેન તરીકે માને જ છે. અને એમનું પોતાનું કોઈ પર્સનલ પ્રશ્ન નથી, સભાસદોનો છે. સભાસદો પણ કદાચ કોઈક જગ્યાએ એવું લાગતું હશે તો એ વાત મૂકશે, અને ત્યાર પછી એ એમડી ડેરીના છે એટલે તો ડેરીમાં મીટિંગ છે, તો એમડી પોતે સમજાવે કે ભાઈ આ રીતનું છે. જોઈએ આગળ સમાધાન નીકળશે. હા હા, બિલકુલ નીકળશે, એમાં શું કામ ના નીકળે. થઈ જશે. બેન કહી રહ્યા છે જિલ્લા ભાજપ પ્રમુખ પંચ અશ્વિનભાઈ પટેલ. અશ્વિન કાકા, શું થઈ રહ્યું છે? તમારા પ્રમુખ શાસનમાં ચાર ચાર ધારાસભ્યો ડેરી સામે બાયો ચડાવે છે. જો અમે આ એક કુટુંબના બધા સભ્યો છે, કોઈ કોઈની સામે બાયો ચડાવતા નથી. એ તમે સેજ અંદર જઈને વિચારશો તો માનો કે પાંચ સાત પોઈન્ટ હોય, દેખાતું પોઈન્ટ માટે કંઈક નાનું મોટું સોલ્યુશન ના આવ્યું હોય એના માટે અમે ભેગા થયા છીએ. ભાઈની એક જ માંગણી છે કે ભાવફેરના રકમ વધારે દે, આંદોલન પૂરું થઈ જશે. અમે આજે અહીંયા ભેગા થવાનું કારણ શું છે કે જે બંને જણને કંઈક નાનો મોટો પ્રોબ્લેમ હશે, અમારા બેન અને અમે બધા બેસી અને એનો પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ આવી જશે. એ અત્યારે પ્રોબ્લેમ શું છે, કેવો છે, એ બધું જોયા પછી હું કહું. અત્યારે હા પણ નહીં કહી શકું, ના પણ નહીં કહી શકું, પણ એ સોલ્યુશન આવેલું જ છે. એવું તો શું થયું, ગયા વખતે સમાધાન થઈ ગયું પણ પાછું ફરીથી આવવું પડ્યું? અરે ભાઈ, છ પોઈન્ટમાં એકાદું પોઈન્ટ કદાચ આગો પાછો થયો છે, પાંચ પોઈન્ટનું સોલ્યુશન થયું છે, બીજું કંઈ છે નહીં. બિલકુલ. તો વાત થઈ જિલ્લા ભાજપના પ્રમુખ અશ્વિનભાઈ પટેલ. બેન સાંસદ પરાક્રમસિંહ જાડેજા પ્રભારી બેઠા છે, અહીંયા જોઈ રહ્યા છો. અને દિનુ મામા દિનેશ પટેલ કે જે ડેરીના પ્રમુખ છે તે પણ અહીંયા બેઠા છે, જે પૂર્વ ધારાસભ્ય પણ છે પાદરા વિધાનસભાના. અને આ તમામ લોકો આજે બેસીને અહીંયા બેઠક કરી રહ્યા છે, અને બેઠક બાદ શું નિરાકરણ આવે છે તેના પર તમામ મીડિયાની તો નજર હશે જ, પરંતુ વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના લાખો પશુપાલકોની પણ આ બેઠક પર નજર હશે. બિલકુલ રવિ, આભાર. આપની પાસેથી અપડેટ પણ આગળ લેતા રહીશું. તો બરોડા ડેરીનો વિવાદ વધુ એક વખત ચગ્યો છે, અને આ વખતે ચાર ધારાસભ્યો બરોડા ડેરીની શાસકોની સામે આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કે આ બેઠકમાંથી શું બહાર આવે છે, આ બેઠક બાદ સમાધાનની કોઈ ફોર્મ્યુલા બહાર આવે છે કે નહીં, એ તો પત્રકાર પરિષદ બાદ જ ખ્યાલ આવશે. થોડી જ વારમાં બપોરના મોટા સમાચાર આપ જોતા રહો ગુજરાતની નંબર વન ન્યૂઝ 24 કલાક.